ભીતળીઓ ચલશે ભવાણ પણ ચિત્રળ ચલશે ના કેને કમ ધજરાય એમાં કયું વડેરું કલ્યાણ મળે. કવિઓ એમ કે છે કે કરોડોનો રૂપિયા ખર્ચી અને જબરજસ્ત પુરુષાર્થ કરી અને હાથ માલની હવેલીઓ પડી જાય છે. ભીતળીઓ ચડશે ભુવન પણ એના ચિત્રળ ચડશે ના. પણ એમાં દોરેલા જે ચિત્ર છે એ ચિત્રનો નાશ નથી થતો. એમ માણસની કાયારૂપી હવેલીઓ પડી જાય છે પણ એના દાતારીના, ભક્તિના, વીરતાના, માનવતાના જે ચિત્રો દોરેલા છે જગતના ચોકમાંથી કોઈ દી નથી ભૂસાતા. અને એવા ચિત્રો ભારત વર્ષના રાજપૂતો આ જગતના ચોકમાં દોરીને વયા ગયા કે દુનિયા એને ભૂસી ન શકી. કાળના ટાઢા અને પડદા યુગોના પડી ગયા પણ ઈ સુરવીરતા, ઈ દાતારી, ઈ ભક્તિ એને જગત ન ભૂલી શકી. રાજપૂતોનું તો જે સમર્પણ છે, રાજપૂતો માટે એક દુહો એમ કહેવાય છે કે રણ કર કર રજ રજ રંગે અને રજ ઢંકે રવિ હૂત. દુશ્મનો यदि આ દેશની ધરતીને દબાવવા આવે, ગાયની ઉપર જે દિવસે કોઈ એમ કહેવાય કે હાથું ગામે બેન દીકરીની માથે કાપર કોઈ ખરાબ દ્રષ્ટિ કરે, એ વખતે હોજ વ્રતબાલ કે ગંગ જોબન ભર્યો હોજ બળવાન કે ગબલ ઘેલો ઘરે ગીત મંગળ તણા ગાયને કંઠમાં ભલે ને હોય વરમાળ ચોરી ચડેલો પણ હાક જ્યાં હાંભલે દેશ દ્રોહી તણી પંથમાં એને લખ્યું સહેવું ઈ પંથ અબધૂત ના વીર રજપૂત ને જીવવું તે પછી ઝેર જેવું. કદાચ ચોરીએ ચડેલો હોય, કદાચ બાળક હોય, કદાચ વૃદ્ધ હોય, પણ ધીંગાણાનો જો ઢોલ સાંભળે રડી બાંગ ધજાંગ રડી બાંગ ધજાંગ રડી બાંગ ધજાંગ રડી બાંગ ધજાંગ ગુંગ્યો ઢોલ જે સાંભળે તે દિવસે રાજપૂત છે એ દેશ માટે સુકન જોરાવા માટે ન રહીએ. અને એવા એક વીરવર પુરુષની, એવા એક રાજપૂતની મારે વાત કરવી છે. એની દેહરૂપી ભીતું તો પડી ગઈ છે, એની દેહરૂપી દિવાલો તો પડી ગઈ છે, પણ એના કીર્તિના ડંકા છે એ ભારત વર્ષ હજી ભૂલી નથી શીખ્યું. હજી એના કીર્તિના ડંકા કચ્છના નાના રણમાં સંભળાય છે. એ વસરાજ સોલંકીની મારે વાત કરવી છે, જેને વાસરો ડાડો કહે છે. રાજપૂતોનો તો ધર્મ છે जिनको खायो गन्न बिगारत ना कबू गिनको जिनको सिर को पुकार गाप दिए बदलो गिनको दया बंत दातार करण सम्मो कवि इनको रन को जानत खेल करो नित काल कर इनको सिर बिना जाही को धड़ लड़े डरे न जमके दूत को कवि समझ भेद पिंगल कहे जय धर्म रजपूत को. राजपूत कहवाय कोने रण कर कर रज रज रंगे ધીંગાણું થાય તો પોતાના લોહીથી ધરતીને લાલ રંગથી રંગી નાખે. કેસરિયા વાઘા કરીને એકલો નીકળે એમ નહીં, પણ ધરતીને પણ કંકુવર્ણી કરી નાખે. પોતાના લોહીથી રંગીને ધરતીને પણ કેસરવર્ણી કરી નાખે. રણ કર કર રજ રજ રંગે અને રજ ઢંકે રવિ હું. અને પોતાના ઘોડાના ડાબલામાંથી ઉડેલી જે ધૂળ છે એને સૂરજનારાયણને ધૂંધળો કરી નાખે, સૂરજને ઢાંકી દે. એનું નામ રાજપૂત કહેવાય. રણ કર કર રજ રજ રંગે રણ ઢંકે રવિ હૂત. તોય રજ જેતી ધર ના દીએ, તોય રજ જેટલી ધરતી દુશ્મનના હાથમાં ન જવા દે. રજ રજ વે રજપૂત, એનું નામ રજપૂત કહેવાય, એનું નામ ક્ષત્રિય કહેવાય. નતઃ ક્ષતિ ઇતઃ ક્ષાત્ર અને નતઃ ક્ષિતિજો ઇતઃ ક્ષાત્ર. વેદ પણ એમ કે છે કે જેનામાં કોઈ એબ ન હોય, નતઃ ક્ષતિ ઇતઃ ક્ષાત્ર અને નતઃ ક્ષિતિજો, એને ક્ષિતિજના બંધન ન હોય, ઇતઃ ક્ષાત્ર. એવા